આજે આપણે બનાવીશું ખીચડી. એના માટે આપણે આ ખીચડી લીધેલી છે, જે મગની દાળ અને ચોખાની ખીચડી બનાવીએ. આપણે આ ખીચડીમાં 2 ભાગ ચોખા હોય અને 1 ભાગની દાળ હોય. જો તમારે દાળ વધારે જોતી હોય તો તમે નાખી શકો છો. સામાન્ય રીતે એનું માપ આ રીતે હોય: 2 વાટકા ચોખા હોય તો 1 વાટકો દાળ હોય. એ રીતે આ ખીચડી આપણે લીધી છે. 1 વાટકો આપણે ખીચડી છે તો એમાં 1.5 વાટકા પાણી આપણે ઉમેરીશું. અને જો તમે છૂટી ખીચડી ખાતા હો તો 2 વાટકા પાણી ઉમેરવું, અને ઢીલી ખીચડી ખાતા હોય તો વધારે પાણી ઉમેરવું. હવે આપણે આ ખીચડીને ધોઈ લેશું. ખીચડી ધોઈ લીધી છે. હવે કુકરમાં નાખી દઈશું અને પાણી નાખીશું. આમાં હળદર, હિંગ, ઘી અથવા તેલ અને મીઠું ઉમેરશું. હવે મિક્સ કરી લેશું. કુકરનું ઢાંકણું બંધ કરી અને ગેસ ચાલુ કરીશું. 15-20 મિનિટ ગેસ ચાલુ રાખીશું. મીડિયમ ફ્લેમ રાખવી. આમાં જો આપણે સીટી ઊંચી કરીએ અને ગરમ વરાળ નીકળતી હોય, થોડી વાર પછી ખોલીએ. ગેસ બંધ કર્યા. કુકરને 15 મિનિટ સુધી બંધ રાખીશું. તો આપણી ખીચડી તૈયાર છે. એની ઉપર ઘી અને મેથીનો સંભારો નાખીને તૈયાર છે આપણી ખીચડી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. તો ચાલો ફરીથી મળીએ નવી રેસીપી સાથે.